નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સ આપણે ચેપ્ટર નંબર 11 જોઈએ છે આલ્કોહોલ, ફિનોલ અને ઇથર. તો મિત્રો આજે આપણે વાત કરીએ છીએ કે ફિનોલ સંયોજનની એસિડિકતા. બરાબર, કાલે આપણે આલ્કોહોલની વાત કરી હતી, હવે ફિનોલ સંયોજનની એસિડિકતાનો સંદર્ભ જોઈએ છે. હવે ફિનોલની વાત કરીએ તો ફિનોલની આપણે કેટલીક પ્રક્રિયાઓ, જે તે આલ્કોહોલની આપણે ધાતુઓ સાથે પ્રક્રિયા જોઈ છે, તો એ તે ફિનોલ પણ કેટલીક ધાતુઓ સાથે પ્રક્રિયા દર્શાવે છે. જે તે આપણે વાત કરી હતી કે એક સોડિયમ છે, સોડિયમ, એલ્યુમિનિયમ, બરાબર, આ બધા સાથે પ્રક્રિયા દર્શાવી શકે છે. તો અને આના સિવાય બીજી કંઈક સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયા, NaOH સાથેની પ્રક્રિયા, બરાબર, આ બધી જ પ્રક્રિયાઓ કોણ દર્શાવે છે? ફિનોલ દર્શાવી શકે છે. તો આ જ પ્રક્રિયાઓ એનો શું સૂચવે છે? એસિડિક સ્વભાવને દર્શાવે છે કે એ એસિડ નેચર તરીકે ઉભરી આવે છે. ઓકે, તો આ વસ્તુને આપણે સમજવા માટે કે જે ફિનોલ છે, ફિનોલના બંધારણને પણ આપણે સમજીશું. કારણ કે ફિનોલના બંધારણની અંદર જોઈશું કે બેન્ઝીન રિંગ પર શું જોડાયેલો છે? ત્યાં OH સમૂહ જોડાયેલો છે. બરાબર, OHમાં ઓક્સિજન પર આપણે જાણીએ છીએ કે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે. પણ આ દરમિયાન આ જે ઓક્સિજન છે એ ઓક્સિજન શું છે કે આપણે જો આ રિંગ નહીં દર્શાવીએ તો રિંગના સંદર્ભમાં આપણે ત્યાં અહીંયા બંધ દર્શાવીએ છીએ. જો બંધ દર્શાવે તો એ આ કાર્બન છે એ દ્વિબંધ ધરાવતો કાર્બન છે અને એની સાથે ઓક્સિજન જોડાયેલો છે, એટલે ત્યાં સંકરણ કયું હશે? sp2 પ્રકારનું સંકરણ ત્યાં જોડાયેલું છે. અને sp2 પ્રકારનું સંકરણ હોય તો ત્યાં જ આ OH સમૂહ એ કાર્બન સાથે સીધો જોડાયેલો છે. બરાબર, તો આના કારણે શું થાય છે કે જ્યારે સંસ્પદનની ઘટના થાય છે તો સંસ્પદનની ઘટના દરમિયાન આ જે ઓક્સિજન છે, ઉપરનો જે ટર્મિનલનો ઓક્સિજન છે, એ ઓક્સિજન શું છે? ધન વીજભાર પ્રાપ્ત કરે છે. અને જ્યારે એ ધન વીજભાર જો પ્રાપ્ત કરતો હોય તો એના પર ઇલેક્ટ્રોનની ઘનતા શું થશે? પ્રક્રિયા દરમિયાન ઘટશે. જો ઇલેક્ટ્રોનનો ભાર એના પર થોડો ઓછો થાય છે, ધન વીજભાર પણ પ્રાપ્ત થતો હોય, તો એ દરમિયાન એની જે ધ્રુવીયતા છે એ ધ્રુવીયતાની અંદર શું જોવા મળે છે? થોડો આપણે વધારો જોવા મળે છે. ધ્રુવીયતા વધે છે તો એના કારણે એનું આ જે નેચર છે, એસિડિક નેચર, એની અંદર વધારો થતો જોવા મળશે. બરાબર, તો એક ઉપયોગી મુદ્દો આપણે વાત કરી અને એના હવે સંસ્પદનની પણ આપણે ચર્ચા કરીએ છીએ કે સંસ્પદન દરમિયાન જો તમે જોશો તો આ પ્રક્રિયા દરમિયાન, જો હું સંસ્પદન પણ તમને અહીંયા સમજાવું છું કે સંસ્પદન દરમિયાન આપણે આ જે O અને H છે, બરાબર, આ દરમિયાન શું થશે કે આ જે ઓક્સિજનના ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન આ કાર્બનને આપશે. બરાબર, એટલે વેલેન્સી કાર્બનની પાત થશે તો આ બંધના ઇલેક્ટ્રોન ક્યાં આવે છે? આ કાર્બન પર આવશે. બરાબર, તો એ દરમિયાન આ ઓક્સિજને ઇલેક્ટ્રોન યુગ્મનું શું કર્યું છે? દાન કર્યું. જો ઓક્સિજન ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે તો ઓક્સિજન પર ચાર્જ કયો આવશે? પ્લસનો ચાર્જ. પાછા બે ઇલેક્ટ્રોન હશે અને અહીંયા હાઇડ્રોજન જોડાયો છે, પણ અહીંયા કયો બંધ સ્થાપિત થશે? દ્વિબંધ. બરાબર, એટલે આ બંધ શું થશે? અહીંયા ટૂંકો થઈ જશે. હવે અહીંયા માઇનસનો ચાર્જ અને કેટલા ઇલેક્ટ્રોન હશે? બે ઇલેક્ટ્રોન હશે. બરાબર, પાછું નેક્સ્ટ સ્ટેપ પર જઈશું તો આ બે ઇલેક્ટ્રોન એ શું કરે છે? આ કાર્બનને બંધના ઇલેક્ટ્રોન આપે છે. એટલે આ દ્વિબંધ ખસીને ક્યાં આવે છે? બાજુના કાર્બન પર, વેલેન્સી 5 થવાના કારણે. પાછા નેક્સ્ટ સ્ટેપની અંદર જોઈશું તો શું થશે હવે કે એક બંધ અહીંયા આવશે, એક બંધ અહીંયા. અહીંયા ઉપર ડબલ બોન્ડ સાથે ઓક્સિજન પર ચાર્જ કરે છે પ્લસનો, અને અહીંયા હાઇડ્રોજન જોડાય છે અને બે ઇલેક્ટ્રોન છે. ઓકે, અને અહીંયા શું થશે? હવે માઇનસના ચાર્જ સાથે બે ઇલેક્ટ્રોન આવશે. પાછા નેક્સ્ટ સંસ્પદનમાં શું થશે? આ બે ઇલેક્ટ્રોન અહીંયા, આ બંધના ઇલેક્ટ્રોન ખસીને આ કાર્બન પર જશે. બરાબર, તો નેક્સ્ટ સ્ટેપની અંદર તમે જોશો તો એ દરમિયાન શું થશે કે એક બંધ અહીંયા છે, એક બંધ અહીંયા થશે, અહીંયા ડબલ બોન્ડ ઉપર ઓક્સિજન સાથે હાઇડ્રોજન જોડાયેલ છે, આ રીતે જોવા મળશે. હવે બે ઇલેક્ટ્રોન અહીંયા છે, માઇનસનો ચાર્જ અહીંયા આવશે. ઓકે, ચાલો, અને છેલ્લે શું થશે કે આ માઇનસ ઇલેક્ટ્રોન અહીંયા આપશે અને આ દ્વિબંધના ઇલેક્ટ્રોન પાછા ક્યાં જશે? ઓક્સિજન પર. એટલે કે મૂળ જે ફિનોલ હતો એ તમને અહીંયા જોવા મળશે. ઓકે મિત્રો, તો આ રીતે અહીંયા સંસ્પદન શું થાય છે? થતું હોય છે. અને આ સંસ્પદન દરમિયાન શું થાય છે? જે ઓક્સિજન પરના ઇલેક્ટ્રોન છે એ શું થાય છે? આખી રિંગ પર વિસ્તારીકૃત થાય છે. બરાબર, અને વિસ્તારીકૃત થતા હોય તો એ દરમિયાન શું થાય છે? જે રિંગની અંદર ઇલેક્ટ્રોન ફરતા હોય અને એ દરમિયાન ઓક્સિજન પર પણ શું થાય છે કે પ્લસનો વીજભાર આવે છે અને એના પર જે એની ધ્રુવીયતા છે એમાં વધારો થતો જોવા મળે છે. ઓકે, બીજું આની સાથે વાત કરીએ આપણે કે ફિનોલ જે છે એ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની જે પ્રક્રિયા કરે છે, તો આના કારણે એ જનરલી આલ્કોહોલ અને પાણી કરતાં પણ શું છે? પ્રબળ એસિડ છે, આમ કહી શકીએ છીએ. તો એ પ્રબળ એસિડ શા માટે છે એની ચર્ચા આપણે આ સંસ્પદનની અંદર પણ કરી લીધી છે. હવે નેક્સ્ટ મુદ્દો આપણે સરખાવીએ કે આલ્કોહોલ અને ફિનોલ આ બેની ચર્ચા કરીએ છીએ કે એમાંથી આયનીકરણ કોનું સારું થાય છે?
બરાબર. અનકોન કયા પ્રકારનું આયન બનાવે છે? તો આલ્કોહોલની વાત કરીએ કે આલ્કોહોલ જો જળ વિભાજનની પ્રક્રિયા કરીએ છીએ, કાં તો આપણે જળ વિભાજનની પ્રક્રિયા કરતાં આપણે ડાયરેક્ટ આ પ્રક્રિયાને સમજીએ. જળ વિભાજનની પ્રક્રિયામાં શું કરીશું આપણે કે H2O સાથે પ્રક્રિયા કરીએ તો આ શું કરે છે? પાણી હાઇડ્રોજનને ખેંચી લેશે, તો આ બંધના ઇલેક્ટ્રોન કોના પર આવશે? ઓક્સિજન પર. તો અહીંયા શું થશે? આર પર શું આવશે? આ ચાર્જ જોવા મળશે. ચાલો આ પ્રક્રિયાને હું વ્યવસ્થિત તમને સમજાવું છું કે અહીંયા H અને આપણે પાણી સાથે અહીંયા પ્રક્રિયા દર્શાવીએ છીએ. ઓકે, ચાલો. તો આ પ્રક્રિયામાં જે ઓક્સિજન છે, ઓક્સિજન શું કરે છે? આ હાઇડ્રોજનને પોતાની પાસે ખેંચી લે છે. આ બંધના ઇલેક્ટ્રોન કોના પર આવશે? ઓક્સિજન પર. તો આ દરમિયાન આ સાઈડ નિપજમાં જોશો તો ઓક્સિજન પર ઇલેક્ટ્રોન કેટલા થશે? 6 સાથે કયો ચાર્જ આવશે? માઇનસનો ચાર્જ. અને આ બાજુ શું છૂટું પડશે કે H2 એક હાઇડ્રોજન ખેંચી લે છે એટલે શું બનાવશે? H3O પ્લસ. ઓકે મિત્રો, તમે સમજી ગયા હશો કે H3O પ્લસ મળે છે એનો જ અર્થ શું છે? આ એસિડિક નેચર સૂચવે છે. બરાબર, કારણ કે આપણે હાઇડ્રોનિયમ આયન જે કહીએ છીએ, ઓકે, એ એસિડિક નેચર સૂચવે છે. તો અહીંયા જોઈ શકો જે આલ્કોક્સાઇડ સાથે H3O પ્લસ મળે છે એટલે આલ્કોક્સાઇડ પણ શું છે? અહીંયા એસિડિક પ્રકારનો છે. બરાબર. સેમ એવી જ પ્રક્રિયા પણ ફિનોલની અંદર જોવા મળશે કે ફિનોલમાં પણ અહીંયા આપણે શું કરીએ? પાણી દર્શાવીએ. બરાબર. એ દરમિયાન શું કરશે? આ હાઇડ્રોજન ખેંચાશે અને ઓક્સિજન પર માઇનસનો ચાર્જ આવશે અને આ બાજુ શું મળશે તમને? H3O પ્લસ. તો આ પણ એસિડિક નેચર સૂચવે છે. તો બંનેની અંદર H પ્લસ કે H3O પ્લસ જો તમને મળે છે તો બંને એસિડિક છે, પણ બંનેમાંથી કોણ સારો એસિડિક છે એને આપણે નક્કી કરવો છે. તો એ નક્કી કરવા માટે આપણે પહેલી પ્રક્રિયામાં જુઓ તો જે આલ્કોહોલની પ્રક્રિયા છે એ આલ્કોહોલની પ્રક્રિયામાં થાય છે શું કે અહીંયા આલ્કોક્સાઇડ ફોર્મ બને છે અને આલ્કોક્સાઇડ પર ઓક્સિજન પર ઋણ વીજભાર આવે છે. તો આ ઋણ વીજભાર શું થાય છે? જો આનું સંસ્પદન કરવા જઈએ તો આના સંસ્પદનના રૂપો એક કરતાં વધારે મળતા નથી. આનું સંસ્પદન વધારે મળશે નહીં. બરાબર. અને આ દરમિયાન જે ઇલેક્ટ્રોન છે શું થયો છે? સ્થાનીકૃત થયા છે. લોકલાઇઝ ઇલેક્ટ્રોન કહેવાય છે આને, કે એક જ જગ્યાએ શું થાય છે? સ્થાનીકૃત થાય છે એલ્ફેટિક બંધારણની અંદર. બરાબર. અને એ દરમિયાન જો વાત કરીએ આપણે ફિનોલની અંદર, તો ફિનોલની અંદર શું થશે કે ફિનોલમાં જો આ ફિનોક્સાઇડ આયન છે, આ ફિનોક્સાઇડ આયન પર ઇલેક્ટ્રોન કેટલા છે? 6 ઇલેક્ટ્રોન સાથે માઇનસનો ચાર્જ છે. જો માઇનસનો ચાર્જ હશે તો આ 6 ઇલેક્ટ્રોન શું કરશે? એ લોકલાઇઝ નથી, વિસ્તાનીકૃત થશે. ક્યાં વિસ્તાનીકૃત થશે? તો સેમ જેવું અત્યારે સંસ્પદન આપણે જોયું તો આ 2 ઇલેક્ટ્રોન અહીંયા આવશે, તો આ બંધના ઇલેક્ટ્રોન ખસીને અહીંયા આવશે. સેમ એ જ વસ્તુને પાછા રિપીટ કરીશું આપણે. એટલે આ બંધના ઇલેક્ટ્રોન ખસીને અહીંયા જશે, આ ખસીને અહીંયા જશે. એટલે આવા 5 સંસ્પદન રૂપો આપણે ફિનોક્સાઇડ આયનની અંદર જોવા મળશે. તો એ દરમિયાન શું થશે કે જે ઓક્સિજન પરના ઇલેક્ટ્રોન છે એ શું થાય છે? ત્યાં ડીલોકલાઇઝ થશે, એટલે કે વિસ્તાનીકૃત થાય છે. અને વિસ્તાનીકૃત થશે તો આખા રિંગની અંદર એ ઇલેક્ટ્રોન ફરે છે. અને એ દરમિયાન જે ઓક્સિજન છે એ ઓક્સિજનની ધ્રુવીયતામાં પણ શું જોવા મળશે? વધારો. કારણ કે એના પર ઇલેક્ટ્રોનનો ભાર ઘટે છે તો એની ધ્રુવીયતા શું થશે? વધશે. બરાબર. માટે જે આલ્કોક્સાઇડ છે એ આલ્કોક્સાઇડ કરતાં જે ફિનોક્સાઇડ આયન છે એ વધારે પડતો એસિડિક જોવા મળશે. એનું સંસ્પદન જો જોવું હોય તો એ સંસ્પદન મેં અત્યારે તમને સમજાવ્યું એ પ્રકારનું હશે. બરાબર. મેં કીધું એ પ્રમાણે ઇલેક્ટ્રોન અહીંયા આવશે, પછી સેકન્ડ ટાઈમ ઇલેક્ટ્રોન ખસીને અહીંયા, બરાબર, જે આપણે વાત કરતા હતા અહીંયા 2 ઇલેક્ટ્રોન આવશે, પછી અહીંયા 2 ઇલેક્ટ્રોન આવશે, પછી અહીંયા 2 ઇલેક્ટ્રોન આવશે. બરાબર. આ રીતે ઇલેક્ટ્રોન શું થતા હોય છે? વિસ્તાનીકૃત થશે. અને વિસ્તાનીકૃત થતા હોય તો જે વીજભાર છે રિંગની અંદર શું થાય છે? ફરતો હોય છે. આના કારણે આપણે વાત કરીએ કે આલ્કોક્સાઇડ કરતાં જે કાં તો આલ્કોહોલ કરતાં જે ફિનોલ છે એ ફિનોલ શું કહેવાશે? વધારે પડતો એસિડિક કહેવાય છે. ઓકે, ચાલો. હવે આ એસિડિક નેચર કે આલ્કોહોલ કરતાં ફિનોલ વધારે એસિડિક છે, પણ ફિનોલની વાત કરીએ ફિનોક્સાઇડ સાથે કે ફિનોલનું બંધારણ આપણે લખીએ છીએ કે ફિનોલના બંધારણની અંદર કે બેન્ઝીન રિંગ પર OH છે. બરાબર. ચાલો, જ્યારે ફિનોક્સાઇડના બંધારણ પર શું છે કે રિંગ પર O સાથે માઇનસનો ચાર્જ અને કેટલા ઇલેક્ટ્રોન છે? 6 છે. જો આ બંનેની એસિડિકતાની વાત કરીએ તો આ જે ફિનોક્સાઇડ છે એ ફિનોક્સાઇડ વધારે એસિડિક છે. ઓકે મિત્રો, ફિનોક્સાઇડ શું થશે? વધારે પડતો એસિડિક છે. કોની કમ્પેરમાં? ફિનોલની કમ્પેરમાં. કારણ કે બંનેના જો સંસ્પદન જોશો તો પહેલાં જે સંસ્પદનમાં ઓક્સિજન પર પ્લસનો વીજભાર તમને જોવા મળ્યો, જ્યારે ફિનોક્સાઇડના સંસ્પદન પર ઓક્સિજન પર પ્લસનો વીજભાર જોવા મળતો નથી. તો આ દરમિયાન શું થાય છે કે જે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહો છે, બરાબર, તો એવા ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ શું થાય છે? સરળતાથી આ પ્રક્રિયાની અંદર શું થાય છે? જે પ્રક્રિયા થતી હોય એ પ્રક્રિયા દરમિયાન આકર્ષક સમૂહ સરળતાથી પ્રક્રિયામાં જોડાઈ જતા હોય છે. બરાબર. જો ફિનોલ સંયોજનની વાત કરીએ તો ફિનોલ સંયોજનમાં નાઇટ્રો સમૂહ એટલે NO2ની વાત કરીએ
તો NO2 સમૂહ કયો છે? ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. તો આવા સમૂહો જો જ્યારે જોડાતા હોય રિંગ પર તો એ જનરલી ફિનોલની એસિડિકતાને શું કરે છે? વધારવાનો પ્રયત્ન કરશે. બરાબર. સેમ વે જો આ જ રીતે એ ઓર્થો કાં તો પેરા સ્થાન પર જોડાયા હોય, ઓર્થો અને પેરા સ્થાનની વાત કરીએ તો ઓર્થો પેરા સ્થાન આપણે કયા કહીએ છીએ? જનરલી અહીંયા છે, આ ઓર્થો છે, આ પેરા. આ બે સ્થાન જો એવા છે કે આ સ્થાન પર પણ જો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય છે તો પણ શું થાય છે? તે આપણે જે એસિડિકતા છે એ વધારે થતી જોવા મળશે. પણ આ જ સ્થાને જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જો જોડાયેલા હોય, જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ એટલે કે ઇલેક્ટ્રોન મુક્ત કરનાર સમૂહો જો જોડાયેલા હોય તો એ દરમિયાન જેવા કે આપણે આલ્કાઇલ સમૂહ જો જોડાતા હોય તો એ દરમિયાન શું થશે? એ વધારે ઉપયોગી સાબિત ન થતાં એ શું થશે? ત્યાં એસિડિકતાની અંદર શું કરે છે? ઘટાડો દર્શાવે છે. એટલે એસિડની પ્રબળતામાં શું કરશે? ઘટાડો કરશે. ઓકે, એટલે આપણે વાત કરીએ કે ક્રેસોલ, જો ક્રેસોલની વાત કરીએ તો ત્યાં આલ્કાઇલ ગ્રુપ જોડાયેલા છે અને ફિનોલ કરતાં ક્રેસોલ ફિનોલ કરતાં કેવું છે? ઓછું એસિડિક છે. તો એ ઓછું એસિડિક હોવાનું કારણ છે કે આની પાસે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય છે, જ્યારે ફિનોલ સાથે જો જોડાયા હોય તો ત્યાં જે ડિલોકલાઇઝ થતા ઇલેક્ટ્રોન આવેલા હોય છે એના કારણે શું થાય છે? એની એસિડિકતા વધે છે. ઓકે મિત્રો, એટલે આ મુદ્દાની અંદર આપણે જો વાત કરી તો એમાં 3 બાબતોની ચર્ચા કરી આપણે કે આલ્કોહોલ અને ફિનોલમાં કોણ વધારે એસિડિક? તો એને આપણે વાત કરી કે ફિનોલ વધારે એસિડિક છે, કારણ કે એનો ઇલેક્ટ્રોન શું થાય છે? વિસ્તારીકૃત થતા હોય છે અને સંસ્પંદન બંધારણ વધારે દર્શાવે છે. ઓકે, અને બીજા મુદ્દાની અંદર વાત કરી કે ફિનોક્સાઇડ અને ફિનોલમાં કોણ વધારે એસિડિક? તો ફિનોક્સાઇડ અને ફિનોલમાં ફિનોક્સાઇડ વધારે એસિડિક છે ફિનોલની કમ્પેરમાં. ઓકે, તો આ મુદ્દાને આપણે ખાસ નોટ્સ કરીશું. આના પછી આપણે જે નેક્સ્ટ મુદ્દો છે, આના માટે તમને અહીંયા જે KPA અને PKAના મૂલ્યો પણ આપ્યા છે, મૂલ્યોને તમે એકવાર રિફર કરશો. ઓકે, અને નેક્સ્ટ આના સાથેની જે પ્રક્રિયા છે બીજી કે એસ્ટરીકરણ, જેને આપણે એસ્ટરિફિકેશન પણ કહીશું. તો એસ્ટરિફિકેશનની જે પ્રક્રિયા છે આલ્કોહોલ ફિનોલમાં કે તે થાય છે. તો આ દરમિયાન જે ઉપયોગી રેજન્ટ છે એ છે કાર્બોક્સિલિક એસિડ, અને કાર્બોક્સિલિક એસિડ એટલે આપણે જાણીએ છીએ, આપણે લખીએ છીએ COOH. ઓકે, COOH થી આપણે એને દર્શાવીએ છીએ. અને એસિડ ક્લોરાઇડની વાત કરીએ તો એસિડ ક્લોરાઇડને આપણે દર્શાવીએ છીએ RCOOCl થી આપણે એને લખીએ છીએ, એટલે કે COCl ફોર્મથી એને રજૂ કરીએ છીએ. અને એનહાઇડ્રેટ સંયોજનને જો લખવા હોય તો એસિડિક એનહાઇડ્રેટને દર્શાવવા હોય તો એને આપણે આ રીતે દર્શાવીએ છીએ કે RCO, 1 મિનિટ પ્લીઝ, એને આપણે આ રીતે દર્શાવીએ છીએ કે RCO2 twice O. બરાબર, એને લખવું હોય તો આપણે આ રીતે દર્શાવી શકીએ છીએ કે RC ડબલ બોન્ડ O O C ડબલ બોન્ડ O R. ઓકે, આ જે બંધારણ છે એ એસિડિક એનહાઇડ્રેટનું બંધારણ છે. ઓકે, તો તો આ ત્રણેય સાથે જ્યારે પ્રક્રિયા થતી હોય તો એ દરમિયાન આપણે શું મેળવી શકીએ છીએ? એસ્ટર સંયોજનને મેળવી શકીએ છીએ. અને એસ્ટર મેળવવાની જે પ્રક્રિયા છે એને એસ્ટરિફિકેશન કહેવામાં આવે છે. ઓકે, તો પહેલી પ્રક્રિયા જોઈએ આપણે. અહીંયા તમને પ્રક્રિયાની અંદર AR અને R આપ્યા છે, આ બંનેને તમે સેપરેટલી સમજી શકો છો. જો પહેલી પ્રક્રિયાની અંદર R વિચારીએ આપણે, ઓકે, અને એની પ્રક્રિયા કરીએ છીએ આપણે કાર્બોક્સિલિક એસિડ સાથે. ઓકે મિત્રો, ચાલો એસિડની હાજરીમાં આપણે આ પ્રક્રિયાને કરીએ. તો આ પ્રક્રિયા દરમિયાન શું થશે કે આ જે H છે અને આ OH દૂર થશે, એટલે શું આપશે તમને? H2O, પાણીનો અણુ છૂટો પડશે. એટલે આટલો જે ભાગ છે એ સીધો ઓક્સિજન સાથે જોડાય. જો ઓક્સિજન સાથે જોડાય તો કે તે લખીશું કે R, પછી O સાથે શું લખીશું? જે ઓક્સિજન છે, સોરી, જે COR ફોર્મ છે એને આપણે અહીંયા લખીએ છીએ, એટલે COR ડેશ, અને આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. ઓકે, પણ જે એસ્ટર છે એસ્ટરને જનરલી આપણે આ રીતે લખીએ છીએ, RCOOR ફોર્મથી લખીએ છીએ. એટલે આ જે બંધારણ છે એને આપણે COOR ફોર્મથી પણ આપણે લખીશું. ઓકે મિત્રો, તો આ પ્રક્રિયા શું કહેવાશે? આપણે એસ્ટરિફિકેશનની. તો દરેક પ્રક્રિયાની અંદર જોશો તમે કે આ H અને આ OH છૂટા પડે H2 આપશે, એટલે કે અહીંથી પણ શું થશે? આ H છે અને અહીંયાથી RCO અહીંયા જોડાશે. ઓકે મિત્રો, તો આ રીતે પ્રક્રિયાની અંદર તમે જોશો તો આપને શું મળે છે? ત્યાં એસ્ટર મળે છે. અને એસ્ટર મેળવવાની આ પ્રક્રિયાને શું કહીશું આપણે? એસ્ટરિફિકેશનની પ્રક્રિયા. ઓકે, થોડું આ પ્રક્રિયાને વ્યવસ્થિત રીતે તમને અહીંયા દર્શાવવાનો પ્રયત્ન કરું તો ફરીથી ધ્યાન આપશો જરા. ROH.
બરાબર. અહીંયા આપણે જોઈએ તો અત્યારે RCOOH એટલે કે કાર્બોક્સિલિક એસિડ. બરાબર. ચાલો, તો આ પ્રક્રિયાની અંદર આપણે વાત કરી કે આ પ્રક્રિયામાં જે ઓક્સિજન છે, ઓકે, આ ઓક્સિજન સીધો અહીંયા એટેક દર્શાવે છે. તો આ દરમિયાન શું દૂર થશે અહીંથી? OH. તો આ OH અને આ જે H છે, આ ઓક્સિજન OH માઇનસ સ્વરૂપે આ H પ્લસને ખેંચી લે એટલે શું થશે? અહીંયા H2O બનશે. બરાબર. એટલે આ દરમિયાન શું થયું કે આ ભાગ સીધો આની સાથે જોડાયો છે એટલે શું થશે? આપણે એને લખીએ છીએ કે RC≡O આની સાથે અહીંયા જોડાશે OR. ઓકે મિત્રો, તો આને આપણે કહીશું એસ્ટર, જેને આ રીતે લખાય છે RC≡OR સ્વરૂપે આપણે એને લખીએ છીએ. ઓકે મિત્રો, તો આને આપણે એસ્ટર કહીશું. અને આ જ એસ્ટરમાં અહીંયા શું મૂકશો? તમે આલ્કાઇલ ગ્રુપને મૂકશો. જે તે હું અહીંયા CH3 મૂકું છું, અહીંયા લખું છું CH2CH3. તો આ પ્રકારનો એસ્ટર આપણે ત્યાંથી મળશે. ઓકે. સેમ વે ARની વાત કરી. AR એટલે શું કરો? ત્યાં ફિનાઇલ રિંગ જોડો. જે આપણે આલ્કાઇલ ગ્રુપ જોડતા હતા એના સ્થાને કયો ગ્રુપ જોડો? ત્યાં ફિનાઇલ ગ્રુપ જોડો. જો ફિનાઇલ ગ્રુપ જોડશો તો એ પ્રકારનો આપણે શું મળશે? ત્યાંથી એસ્ટર મળશે. ઓકે મિત્રો, એટલે મેં જનરલ રિએક્શન જે સમજાવી છે એ જ રિએક્શનના આધારે તમે બીજી સમજી શકો છો. ચાલો, હું આ એસિડિક એનહાઇડ્રાઇડની પણ પ્રક્રિયાને લખું છું. અહીંયા ધ્યાન આપશો કે ROH. બરાબર. એસિડિક એનહાઇડ્રાઇડને લખું છું RC≡O કારણ કે આને આપણે આ રીતે લખીએ છીએ RCO2O. બરાબર. CO કેટલી વખત છે? 2 વખત આપણે લખ્યા છે, તો એને આપણે આ રીતે દર્શાવીશું. ઓકે મિત્રો, ચાલો એને આપણે નીચે તમે જોઈ શકો છો. ચાલો, એની પ્રક્રિયા પણ હું ફરીથી પાછું મારે લખવું પડશે. RC≡OOR. ઓકે. ચાલો, આ ભાગને અહીંયાથી બ્રેક કરીએ છીએ તો શું થશે? આ ઓક્સિજન એટેક સમજો આના પર દર્શાવે છે, તો આ બંધના ઇલેક્ટ્રોન કોને મળશે? ઓક્સિજનને મળશે. તો શું થશે આ દરમિયાન કે આ જે ભાગ છે એના સાથે આટલો ગ્રુપ જોડાઈ જશે. ઓકે. આ Hને તો આપણે આ બાજુ જોડીશું એટલે શું થશે ત્યારે કે RC≡O. ઓકે. આની સાથે શું જોડાશે? OR. એટલે આ મળી ગયો આપણો એસ્ટર. બરાબર. હવે આ જે બાકી રહેલો ભાગ છે એની સાથે Hને જોડી દો. જો બાકી રહેલા ભાગ સાથે Hને જોડશો તો શું મળી જશે આપને? અહીંયા OH. એટલે કે આ મળી જશે તમને ફિનોલ. ફિનોલ નહીં, આલ્કોહોલ. ઓકે મિત્રો, તો આ રીતે આપણે પ્રક્રિયાને અહીંયા દર્શાવી શકીએ છીએ. અને જે આલ્કોહોલ ફોર્મ છે એ આલ્કોહોલ નિપજ સ્વરૂપે નહીં રહેતા, એની H+ એટલે કે જે એસિડને તમે વાપર્યો છે એ એસિડ સાથે પ્રક્રિયા દર્શાવશો તો પાછળ શું મળશે આપને? કાર્બોક્સિલિક એસિડ પ્રક્રિયા દરમિયાન મળશે. ઓકે મિત્રો, તો અહીંયા તમે કન્ફ્યુઝ નહીં થશો. આ ભાગ જે આપ્યો છે આ ભાગ એકચ્યુઅલી આ છે, યાદ રાખશો. RC≡OR છે. ઓકે. ચાલો, તો આ રીતે આપણે એસ્ટરને મેળવી શકીએ છીએ. અને આના સાથે બીજી એક પ્રક્રિયા આપી છે કે સેલિસિલિક એસિડમાંથી તમે એસ્પિરિન, જે આપણે દવા કહીએ છીએ, એને કેવી રીતે મેળવી શકીએ છીએ? તો એની જે પ્રક્રિયા છે સેલિસિલિક એસિડની, એ એસિડિક એનહાઇડ્રાઇડ સાથે જ થાય છે. બરાબર. તો એસિડિક એનહાઇડ્રાઇડ સાથેની આ પ્રક્રિયા દરમિયાન તમે જોશો તો આ OHના સ્થાને કયો ગ્રુપ છે? OCH3 ગ્રુપ, જેને એસ્ટાઇલ ગ્રુપ કહેવાય છે. આ ગ્રુપ અહીંયા જોડાય છે. બરાબર. એને એસિટોફિનોન સ્વરૂપે પણ આપણે રજૂ કરીએ છીએ. તો આ ગ્રુપ જ્યારે જો એસ્ટાઇલ ગ્રુપ અહીંયા જોડાતો હોય તો એ દરમિયાન એનું નામ થાય છે એસિટાઇલ સેલિસિલિક એસિડ. ઓકે. અને દરમિયાન કાર્બોક્સિલિક એસિડ છૂટો પડે છે અને જે નિપજ છે એનું નામ છે એસ્પિરિન. ઓકે. આ પણ એસ્ટર સમૂહની જ પ્રક્રિયા છે. ઓકે મિત્રો, તો આપણે આજે 2 મુદ્દાઓની વાત કરી છે કે ફિનોલની એસિડિકતા અને બીજું છે કે એસ્ટરિફિકેશનની પ્રક્રિયા. ઓકે મિત્રો, તો આ પ્રક્રિયાને તમે વ્યવસ્થિત સમજશો અને વ્યવસ્થિત એને સમજીને પ્રેક્ટિસ કરવાનો પ્રયત્ન કરશો. ધન્યવાદ.